ફ્રેન્ડ્સ, વેલકમ ટુ મિનિંગ ઇન ગુજરાતી ચેનલ. સ્નીઝ. સ્નીઝ શબ્દનો અર્થ છીંક, છીંકવું, છીંક ખાવી તે કે છીંકનો અવાજ થાય છે. સ્નીઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. યુઝ અ હેન્કરચીફ વેન યુ સ્નીઝ, એટલે કે છીંક આવે ત્યારે રૂમાલનો ઉપયોગ કરો. એક બીજું ઉદાહરણ જોઈએ. ડસ્ટ મેક્સ હિમ સ્નીઝ. આઈ થિંક હી ઇઝ એલર્જીક ટુ ધ ડસ્ટ. અર્થાત ધૂળથી તેને છીંક આવે છે. મને લાગે છે કે તેને ધૂળની એલર્જી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaninginggujarati.com ની મુલાકાત જરૂરથી લેજો. અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો, અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.